શહેરના તાંદલજા વિસ્તારમાં 3 જેટલા ઇસમો કારમાં શંકાસ્પદ તેમજ તાંદલજા વિસ્તારમાં રેકી કરતા હોવાની શહેર ક્રાઇમને ચોક્કસ બાતમી મળી હતી. જે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે તાંદલજા વિસ્તારમાં આવી ગુપ્ત રાહે તપાસ હાથ ધરતા કારમાં લેપટોપ મોબાઇલ ફોન સાથે ફરતા મોહસીન ખાન, યુસુફ ખાન પઠાણ, ઇમરાન ખાન શેખ તથા સલીમ શેખને અટકાવ્યા હતા અને તેમની ઘનિષ્ઠ પૂછપરછ કરી તેમની કારની ઝડપી લીધી હતી. ત્રિપુટીની કારમાંથી સોનાની વીટીઓ, નંગચાર, ચાંદીના પાયલ, લેપટોપ, મોબાઇલ ફોન મળી કુલ રૂપિયા 6,53,000નો મુદ્દામાલની સઘન પૂછતાછ કરી હતી, જેમાં આ ત્રિપુટી જવાબ આપવામાં પડી ભાંગી હતી અને તેઓએ શહેરના તાંદલજા વિસ્તારમાં હાજી બંગલામાં તેમજ ભરૂચ ખાતે ચોરી કર્યાની કબૂલાત કરી હતી. ચોરીની કબૂલાતને પગલે ડીસીબીએ ત્રિપુટીની ધરપકડ કરી કાર જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તેમના રિમાન્ડ મેળવ્યા હતા. જેપી પોલીસ મથકના ચોરીના ગુનાનો ભેદ ખુલતા જેપી પોલીસે ત્રિપુટીનો કબજો મેળવવાની તજવીજ હાથ ધરી છે. શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં દરમિયાનમાં બાતમી મળેલી કે સલીમ, ઇમરાન અને મોહસીન નામનો માણસ જે ફોર વ્હીલમાં ડિઝાયર શિફ્ટ ગાડીમાં બંધ મકાનોનું સર્વે કરે છે અને પછી ગરફોડ ચોરીઓ કરે છે. જે માહિતી આધારે ગાડીનો નંબર બી પણ મળી ગયેલો અને એની વોચમાં હતા દરમિયાનમાં શિફ્ટ ડિઝાયર ગાડી મળી ગયેલી અને એમાં આ ત્રણેય આરોપીઓ મળતા એઓને પૂછપરછ કરી તો એમના નામ સાચા મળેલા અને એમાંથી ઓરિજિનલ મુદ્દામાલ જે જેપી પોલીસ સ્ટેશનમાંથી ચોરી થયેલી જેનો મળી આવેલો છે. આગળની કાર્યવાહી જેપી પોલીસ સ્ટેશન તરફ કાયદેસરની કાર્યવાહી કરી અને આરોપી સોંપવાની કરી. હા, આરોપીઓ ભરૂચ સાઈડના છે અને અવારનવાર વડોદરા શહેરમાં આવી રીતે બંધ મકાનોનું સર્વે કરી અને ગરફોડ ચોરી કરવા માટે આવે છે. હાલમાં આપણા ત્યાંથી એક ગરફોડ ચોરી ડિટેક્ટ થાય છે અને બે પોતે ભરૂચની અંદર લૂંટ કરેલાની કબૂલાત કરે છે, જે આગળની કાર્યવાહી માટે ભરૂચ જાણ કરવા.